હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ગુજરાતી કિચનમાં। આજે આપણે જોઈશું ગુંદા કેરીનું અથાણાની રેસીપી। એની સાથે જ મેં અથાણાનો સંભાર બનાવવાની પણ રેસીપી બતાવી છે। તો જો તમને મારી રેસીપી પસંદ આવે તો લાઇક અને શેર કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો। તો ચાલો આજની રેસીપી બનાવવાનું શરૂ કરીએ। આ અથાણું તમે આખું વરસ સ્ટોર પણ કરી શકો છો। તો ચાલો બનાવીએ આજની રેસીપી। તો સૌથી પહેલાં આપણે એનો જે સંભાર મસાલો છે તે તૈયાર કરીએ। તો મેં એક પેનમાં એડ કર્યા છે મેથીના કોરિયા, લગભગ 50 ગ્રામ જેટલા એડ કર્યા છે। હવે આપણે રાઈના કોરિયા એડ કરીએ। રાઈના કોરિયા મેં 30 ગ્રામ જેવા લીધા છે, તે એડ કરીશું। હવે એની અંદર આપણે 1 મોટી ચમચી હિંગ એડ કરીએ। મીઠું નાખીશું 1 મોટી ચમચી જેટલી। મીઠું આમાં થોડું માપનું હોય એટલે આપણે વધારે એડ કરવાનું। હવે મેં 2 મોટી ચમચી સિંગ તેલ લીધું છે, એને ગરમ કરી લઈએ। ગરમ થઈ ગયું છે, એમાંથી વરાળ બંધ થઈ જાય એટલે આપણે એડ કરી દેવાનું અંદર જ। અને હવે આપણે તરત ઢાંકી દઈશું 5 મિનિટ માટે। 5 મિનિટ પછી આપણે ખોલી લઈએ અને મિક્સ કરી લઈએ। હવે આપણે 2 મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું લીધું છે, તે એડ કરીએ। એની સાથે જ અડધી ચમચી હળદર પણ એડ કરી દેવાની અને મિક્સ કરી લેવાનું છે। તો સરખું બરાબર મિક્સ થઈ ગયું છે। તો આપણો આ અથાણાનો સંભાર મસાલો તૈયાર થઈ ગયો છે। તો આપણે એને સાઈડ પર મૂકીએ। હવે મેં એક કેરી લીધી છે, લગભગ 250 ગ્રામ જેટલી કાચી કેરી, એને આ રીતે છોલી લઈએ। હવે આપણે આ રીતે આ છીણીમાં એને છીણી લેવાનું છે। તો મેં કેરીને છીણી લીધી છે। તેની અંદર આપણે અડધી ચમચી હળદર એડ કરીએ, મીઠું એડ કરીએ અડધી ચમચી, અને એને સરખી રીતે મિક્સ કરી લઈએ। બરાબર મિક્સ થઈ ગયું છે। તો આપણે એને સાઈડ પર રાખી દઈએ। અને ગુંદા મેં લીધા છે 250 ગ્રામ જેટલા, એને મેં ધોઈને ક્લીન કરી લીધા છે। તો આપણે આ રીતે એને તોડી લેવાના છે વચ્ચેથી, અને અંદરથી જે એના બીજ આવે તે કાઢી લેવાના છે। આ રીતે આપણે બધા જે ગુંદા લીધા છે એને કાઢી લઈશું, અંદરથી બીજ બધા એના। મેં બધા ગુંદામાંથી એના બીજ કાઢી લીધા છે। તો હવે એને સાઈડ પર રાખી, હવે આ જે કેરી આપણે છીણીને રાખી હતી એને અંદરથી આપણે બધું પાણી બરાબર મિક્સ કરીને એને અંદરથી પાણી કાઢી લેવાનું છે। તો બરાબર મિક્સ કરી લો એકવાર, અને એને આ રીતે હાથથી દબાવીને બધું એની અંદરથી પાણી કાઢી લો। તો મેં કેરીમાંથી જે બધું પાણી કાઢી લીધું છે। તો હવે આપણે એને મસાલામાં એડ કરીએ। તો આપણે થોડો મસાલો કાઢી લેવાનો છે, પછી આપણને લાગે તો આપણે એડ કરીશું। તો મેં 1 વાડકી જેટલો, નાની વાડકી જેટલો મસાલો કાઢી લીધો છે। તો હવે આપણે આ કેરીનું જે છીણેલી છે તે અંદર એડ કરી દઈએ મસાલાની અંદર જ, અને એને બરાબર મસાલાની સાથે મિક્સ કરી દઈશું આપણે। તો હવે આપણે જે બાકીનો મસાલો છે તેની અંદર ફરીથી એડ કરી દઈશું। થોડોક એડ કર્યો છે મેં, અને એને સરખી રીતે મિક્સ કરી લઈશું। મેં લગભગ 150 ગ્રામ જેટલો અથાણાનો સંભાર યુઝ કર્યો છે। આ તમે ખાટા અથાણામાં પણ મસાલો એડ કરી શકો છો, આ રીતે બનાવીને, જે રીતે મેં બતાવ્યું એ રીતે। તો આપણો જે કેરી અને મસાલો છે તે સરખી રીતે મિક્સ થઈ ગયો છે। તો હવે આપણે ગુંદા જે કરીને રાખ્યા હતા તે તૈયાર, એની અંદર આપણે આ મસાલો એડ કરી દઈએ। આ રીતે ફિલ કરી દેવાનો છે। તો તમે જોઈ શકો છો કે મેં ગુંદાની અંદર મસાલો ભરી લીધો છે। આપણે બધા ગુંદાને આ રીતે જ ભરી લઈએ। તો બધા ગુંદા અંદર મસાલો ભરાઈ ચૂક્યો છે। તો હવે આપણે મસાલા જે વધ્યો છે એની અંદર એડ કરીને હાથથી બરાબર મિક્સ કરી લઈએ। મેં ગુંદા ઓછા લીધા છે। જો તમારા ઘરમાં ગુંદા વધારે પસંદ કરતા હોય તો તમે વધારે એડ કરી મસાલો ઓછો પણ રાખી શકો છો। ઇવન તમે કેરીને કાપીને પણ યુઝ કરી શકો છો આ અથાણામાં। તો હવે મેં 250 કે 300 ml જેટલું તેલને મેં ગરમ કરી લીધું છે। તેલ મેં સિંગ તેલ લીધું છે। ગરમ થાય પછી એકદમ ઠંડુ તેલ થઈ જાય પછી જ આપણે મસાલાની અંદર એડ કરવાનું છે। તો આપણે થોડુંક એડ કરી દીધું છે તેલ, અને એને ચમચીથી આપણે એકવાર સરખી રીતે હલાવી લઈએ। તમે જોઈ શકો છો કે આપણો જે મસાલો છે સરખી રીતે તેલની અંદર મિક્સ થઈ ગયું છે। જ્યારે તમે બોટલમાં ભરો ત્યારે મેં તમને પહેલાં પણ કહ્યું હતું એમ કે બોટલની ઉપર તેલ રેડવાનું, જેથી આપણું અથાણું ખરાબ ના થાય।
તો તેલ બાકીનું છે જ્યારે મેં બોટલમાં ભરીશ ત્યારે આ એડ કરી દઈશ. તો આને આપણે 1 દિવસ પછી બોટલમાં ભરી દેવાનું અને આ અથાણું તમે 10 દિવસ પછી ખાઈ શકો છો. તો તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક અને શેર કરવાનું ના ભૂલશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું આપણે એક આવી નવી રેસીપી સાથે. ત્યાં સુધીને આવજો.